Hello friends, this is Nirav and you are watching English with Nirav. આપણે લાસ્ટ વોકેબ વિડીયોની અંદર 5 જે વર્ડ શીખ્યા હતા એ હતા ડર્મેટોલોજિસ્ટ, હાઇપોડર્મિક, એપિડર્મિસ, ડર્મેટાઇટિસ, ટેક્સીડર્મી અને પેકીડર્મ. આ 6 શબ્દોના જો મીનિંગ તમારે ચેક કરવા હોય જે ચામડીને રિલેટેડ છે તો આપણે લાસ્ટ વિડીયો જે વોકેબનો છે તમે જોઈ શકો છો. હવે આપણે આજના વિડીયો તરફ આગળ વધીએ. તો આજનો જે પહેલો શબ્દ છે એ શબ્દ છે બાયનોક્યુલર્સ. બરોબર, બાયનોક્યુલર્સ છે તમે સાંભળેલો જ હશે, કદાચ શબ્દ ના સાંભળ્યો હોય તો ગુજરાતી કહીશ એટલે સમજાઈ જશે કે દૂરબીન. બાયનોક્યુલર છે દૂરબીન થાય ગુજરાતી. હવે એને આપણે વર્ડ ઓરિજિન પરથી કઈ રીતે શીખી શકીએ કે બાયનોક્યુલરમાં 2 શબ્દો છે, બાય બીઆઈ એટલે 2 થાય. આપણે બીગામીમાં જે શીખ્યા હતા એ જ અહીંયા છે બાયનોક્યુલરમાં. તો બીગામી અને બાયનોક્યુલર બંનેમાં બી નો અર્થ 2 થાય અને ઓક્યુલર. બરોબર, બાયનોક્યુલરમાં જે બીજો શબ્દ છે ઓક્યુલસ, ઓક્યુલસનો અર્થ થાય આંખ. બરોબર, તો જે બે આંખ વડે દૂરથી જોવાનું જે સાધન હોય એને આપણે શું કહીએ તો કે બાયનોક્યુલર. બરોબર, હવે બાયનોક્યુલરને આપણે વન વર્ડ સબસ્ટિટ્યુટમાં કઈ રીતે પૂછી શકીએ એને સમજીએ. An instrument with 2 glass parts or lenses which you look through in order to make objects in the distance seem near. બરોબર, એટલે કે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એના ઉપયોગથી આપણે દૂરની વસ્તુને નજીકથી જોઈ શકીએ બંને આંખો ઉપર રાખીને, એને શું કહે તો કે બાયનોક્યુલર. આ આપણને બેઝિક વસ્તુ સંભળાઈ ગઈ. હવે આપણે એને સેન્ટેન્સની અંદર લઈએ કે I have bought a new binocular from the fair. બરોબર, મેં મેળામાંથી નવા બાયનોક્યુલર ખરીદ્યા. આ આપણો પહેલો વર્ડ થઈ ગયો. એના પછીનો વર્ડ શું છે એ સમજીએ. એના પછીનો વર્ડ છે ઇનઓક્યુલેટ. ઇનઓક્યુલેટ છે, ઓક્યુલેટ એટલે થાય આંખ. બરોબર, તો આ જે છે ચામડીમાં આંખ બનાવવાની વાત છે કે જ્યાં આપણે પંચર કરવામાં આવે ચામડીને એને કહેવાય ઇનઓક્યુલેટ. એટલે આપણે ઇન્જેક્શન જે દઈએ એ વસ્તુને કહેવાય ઇનઓક્યુલેટ. આપણને રસીકરણ કરવામાં આવે છે ઇનઓક્યુલેશન કીધું. બરોબર, તો ઇનોક્યુલેટ એક વર્બ છે એટલે કે રસીકરણ કરવું અથવા તો ઇન્જેક્શન આપવું. આને કઈ રીતે આપણે વન વર્ડ સબસ્ટિટ્યુટમાં પૂછી શકીએ સમજીએ. પ્રોટેક્ટ અ પર્સન ઓર એનિમલ ફ્રોમ અ ડિસીઝ બાય ગિવિંગ હિમ હર એટ a mild form of the disease with needle which is put under the skin. બરોબર, એટલે કે કોઈ પ્રાણી છે અથવા માણસ છે એને કોઈ વાયરસ સામેથી બચાવવા માટે આપણે એ જ વાયરસના માઇલ્ડ સિમ્ટમ્સ દાખલ કરીએ માણસના શરીરમાં સોય દ્વારા. બરોબર, તો એને શું કર્યું કહેવાય તો કે ઇનઓક્યુલેટ કર્યું કહેવાય. બરોબર, બેઝિકલી આપણે જે કોરોના છે એનાથી બચાવવા જે કોવેક્સિન અથવા કોવિશિલ્ડના દ્વારા આપણા શરીરની અંદર જે માઇલ્ડ સિમ્ટમ્સ દાખલ કરવામાં આવે કોરોનાના જ એને કહેવાય ઇનઓક્યુલેટ કર્યું. બરોબર, તો આ છે રસીકરણ કરવાને રિલેટેડ વન વર્ડ સબસ્ટિટ્યુટ. હવે આને જ આપણે એક્ઝામ્પલ સેન્ટેન્સ કઈ રીતે પૂછી શકીએ એ સમજીએ. The children have been inoculated against measles. બરોબર, કે બાળકો છે એને શું કરવામાં આવ્યું તો કે ઇનઓક્યુલેટ રસીકરણ કરવામાં આવ્યું. શેના વિરુદ્ધ તો કે મીઝલ્સ એટલે ઓરીની વિરુદ્ધ બાળકોને ઇનઓક્યુલેટ એટલે વેક્સિનેશન એનું કરવામાં આવ્યું. આ વેક્સિનેશનનો સિમિલર વર્ડ પણ તમે કહી શકો કે ઇનઓક્યુલેટ કરવામાં આવ્યા બાળકોને. શેના વિરુદ્ધ તો કે ઓરીની વિરુદ્ધ. આ આપણો એક બીજો શબ્દ થઈ ગયો. બરોબર, એની પછીનો ત્રીજો શબ્દ છે ઓપ્ટિશિયન. ઓપ્ટિશિયન છે એની અંદર જે વર્ડ છે એ છે ઓપ્સિસ. ઓપ્સિસનો અર્થ થાય વિઝન. વિઝન એટલે આપણે જે જોઈએ એ. તો આ વિઝન છે એને રિલેટેડ જે વ્યક્તિ માપ કરી આપતો અથવા તો ચશ્મા જે બનાવી આપતો એને કહેવાય ઓપ્ટિશિયન. જે ચશ્મા ઘર હકારે એને ઓપ્ટિશિયન કહેવામાં આવે. ઓપ્ટિશિયન છે ને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં કઈ રીતે પૂછી શકીએ એ સમજીએ. અ પર્સન હુઝ જોબ ઇઝ ટુ ટેસ્ટ આઈસ સેલ ગ્લાસીસ. બરોબર, કે જે વ્યક્તિ છે એનો ધંધો શું હોય તો કે આંખના ટેસ્ટ કરવો અને ચશ્મા વેચવા. બરોબર, આ વ્યક્તિને શું કહેવાય તો કે ઓપ્ટિશિયન, જેને ચશ્માના વિક્રેતા અથવા ચશ્મા વેચનાર આપણે કહીએ. પણ દુકાનની અંદર બરોબર, જે આ ચશ્મા વેચે આપણે ફોર્મલ જે ગ્લાસીસ પહેરીએ સનગ્લાસીસ ને એ નહીં, જે આપણે વિઝન માટે ચશ્મા પહેરીએ એને શું કહેવાય જે ચશ્મા વેચતો એને ઓપ્ટિશિયન. બરોબર, હવે આપણે એને એક સેન્ટેન્સની અંદર યુઝ કરીએ. આઈ હેવ ટુ ગો ટુ ધી ઓપ્ટિશિયન ફોર અન આઈ ટેસ્ટ. બરોબર, મારે ઓપ્ટિશિયન પાસે જવું પડશે. શું કામ તો કે આઈ ટેસ્ટ કરાવવા માટે, આંખના ટેસ્ટ માટે મારે ઓપ્ટિશિયન પાસે જવું પડશે. બરોબર, આ આપણું એક સેન્ટેન્સ થયું ત્રીજા વર્ડ માટે. હવે એના પછીનો ચોથો વર્ડ છે ઓપ્ટિમેટ્રિસ્ટ. ઓપ્ટિમેટ્રિસ્ટની અંદર ઓપ્સિસ પેલો વર્ડ છે એટલે વિઝન અને મેટ્રિસ છે એનું થાય મેટ્રોન. બરોબર, વિઝન એટલે દ્રષ્ટિ આપણે જે જોઈએ અને મેટ્રોસ છે એનું થાય મેજરમેન્ટ એટલે જે આપણું જોવાનું માપન કરતો હોય એ ડોક્ટર હોય. બરોબર, ઓપ્ટિશિયન છે ડોક્ટર નથી, એ ફક્ત માપનની ક્રિયા કરે છે. પણ ઓપ્ટિમેટ્રિસ્ટ છે એક પ્રકારનો આંખનો ડોક્ટર છે જે સર્જરી સિવાયનું બધું આંખને રિલેટેડ કરી શકે કે તમને આંખના ટીપા આપી શકે, તમારા વિઝનનું એક્ઝેક્ટ માપ કહી શકે કે શું બરોબર છે, તમારા આંખના નંબર કાઢી શકે. આને છે ઓપ્ટિમેટ્રિસ્ટ કહેવામાં આવે. હવે ઓપ્ટિમેટ્રિસ્ટની માટે આપણે વન વર્ડ સબસ્ટિટ્યુટ લઈએ. An eye doctor that can examine, diagnose and treat your eyes. બરોબર, જે તમારી આંખને એક્ઝામિન કરી શકે, નિદાન કરી શકે અને ટ્રીટમેન્ટ કરી શકે એ ડોક્ટરને શું કહે તો કે ઓપ્ટિમેટ્રિસ્ટ. આ આપણે વન વર્ડ સબસ્ટિટ્યુટ થઈ ગયું. હવે આપણે એક સેન્ટેન્સની અંદર એને લઈએ.
I had an appointment with an optometrist yesterday. મારે ગઈકાલે ઓપ્ટિમેટ્રિસ્ટ હારે એક અપોઇન્ટમેન્ટ હતી કારણ કે મારે આંખના ટેસ્ટ કરાવવા હતા અથવા આંખનું નિદાન કરાવવું હતું, બરોબર. તો આ આપણે એક સેન્ટેન્સ બનાવ્યું. હવે આપણું આજનો લાસ્ટ વર્ડ જે છે ઓર્થોપેડિક્સ. ઓર્થોપેડિક્સ છે એની અંદર ઓર્થોસ અને પેડિયસ, બરોબર. આ બે શબ્દોનું બનેલ છે. ઓર્થોસ એટલે થાય સ્ટ્રેટ અથવા તો રાઈટ પોઝિશનમાં જે હોય, અને પેડિયસ થાય એટલે બાળક. આ બેઝિકલી પહેલા બાળકોના સ્પાઇનને સરખી સ્થિતિમાં બાળકો માટે જ વપરાતી આ ચિકિત્સા, કે બાળકોનું સ્પાઇન સરખું રહે ને બાળકો વધારે સારી કન્ડિશનમાં ગ્રોથ થાય. પણ અત્યારે ટર્મને વધારે સારી રીતે ફેરવવામાં આવી છે ને દરેકના સ્પાઇનને બેઝિકલી હાડકાને પરફેક્ટ કન્ડિશનમાં રાખવા માટેની જે ચિકિત્સા છે, હાડકાની ચિકિત્સા આખી, જે હાડકાના કોઈ પણ પ્રકારના રોગો હોય, હાડકાની પ્રોબ્લેમ હોય, એ બધું જેમાં ચિકિત્સા થાય એને કહેવાય ઓર્થોપેડિક્સ. એટલે હાડકાની જે બાયોલોજી બેઝિકલી અથવા વિજ્ઞાન છે એને આપણે ઓર્થોપેડિક્સ કહેવાય. અને આ જે ડોક્ટર હોય એને આપણે ઓર્થોપેડિસ્ટ કહીએ, બરોબર. જે હાડકાનું નિદાન કરતો હોય એ. હવે આપણે આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં કઈ રીતે પૂછી શકીએ એ સમજીએ. The area of medicine connected with injuries and diseases of the bones and or muscles, બરોબર. જે એવો એરિયા મેડિસિનનો કે જે દવાઓનો ચિકિત્સાનો કે જેની અંદર હાડકા અને મસલ્સના રોગોનું નિદાન થતું એને શું કહેવાય તો કે ઓર્થોપેડિક્સ. હવે આપણે એને સેન્ટેન્સની અંદર યુઝ કરીએ. My friend has studied orthopedics to become a renowned orthopedist, બરોબર. મારા ફ્રેન્ડે ઓર્થોપેડિક્સની અભ્યાસ કર્યો કારણ કે એને જાણીતો ઓર્થોપેડિસ્ટ એટલે કે હાડકાનો ડોક્ટર બનવું છે એટલા માટે. So that is it for the video, guys. If you really like my content, you can like, share and subscribe to this channel. Thank you.